નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર ડિજિટલ કોમ્પોનન્ટમાં આજનો આપણો ટોપિક છે ડી-મલ્ટીપ્લેક્સર. એની બેઝિક માહિતી મેળવશું. હવે ડી-મલ્ટીપ્લેક્સર છે એક પ્રકારની કોમ્બિનેશનલ સર્કિટ છે. જેનું કામ શું છે? તમે મલ્ટીપ્લેક્સરનું જે કામ હતું ને એનું આખું રિવર્સ ઓપરેશન છે એ પરફોર્મ કરશે. બરોબર, રિવર્સ ઓપરેશન ઓફ મલ્ટીપ્લેક્સ. એટલે મલ્ટીપ્લેક્સરનું જે કંઈ કામ હશે એનું આખું ઓપોઝિટ વર્ક કરશે. અને આને તમારે ડેટા ડિસ્ટ્રીબ્યુટર તરીકે પણ તમે ઓળખી શકશો. આની અંદર છે ને તમે એક ઇનપુટ નાખશો ને તમે, બરોબર, એટલે મલ્ટીપલ લાઇનની અંદર છે એ ટ્રાન્સફર થશે. તો માની લો કે આપણે 1 to 4 મલ્ટીપ્લેક્સર લઈએ તો આખો એનું ઓપોઝિટ થઈ જશે. ડી-મલ્ટીપ્લેક્સર કરવું હોય તો એ 4 to 1 ડી-મલ્ટીપ્લેક્સર થઈ જશે. એટલે તમારું 4 તમારા ઇનપુટ્સ હશે ને 1 આઉટપુટ છે એ જનરેટ કરીને આપશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય ભારત, જય ગરવી ગુજરાત.